सहनावतु सहनौ भुनक्तु सहवीर्यं करवावहै तेजस्विनावतीतमस्तु मा विद्विषावहै। ॐ शान्ति शान्ति शान्तिः। ॐ पूर्णमदं पूर्णमिदं पूर्णात् पूर्णमुदच्यते पूर्णस्य पूर्णमादाय पूर्णमेवावशिष्यते। ॐ शान्ति शान्ति शान्तिः। श्रुतिस्मृतिपुराणानाम् आलयं करुणालयं नमामि भगवत्पादम् शङ्करं लोकशङ्करं शङ्करं शङ्कराचार्यं केशवं पादरायणं सूत्रभाष्यकृतौ वन्दे भगवन्तौ पुनः पुनः ईश्वरो गुरुरात्मेति मूर्तिभेदविभागिने व्योमवद्व्याप्तदेहाय दक्षिणामूर्तये नमः। ॐ पार्थाय प्रतिबोधितां भगवता नारायणेन स्वयं व्यासेन क्रथितां पुराणमुनिना मध्ये महाभारतम् अद्वैतामृतवर्षिणे भगवते अष्टादशाध्यायिने अम्बद्वामनुसन्ददामि भगवद्गीते भवद्वेषिणिं यं ब्रह्मा वरुणेन्द्ररुद्रमरुतः स्तुन्वन्ति दिव्यैस्तवैः वेदैः साङ्गपदक्रमोपनिषदैः गायन्ति यं सामगाः ध्यानावस्थितगद्गदेन मनसा पश्यन्ति यं योगिनः यस्यान्तं न विदुःसुरासुरगणाः देवाय तस्मै नमः। नमते नो भविष्मस्तु। अनन्याश्चिन्तयन्तो माम् अनन्याश्चिन्तयन्तो माम् ये जनः पर्युपासते ये जनः पर्युपासते तेषां नित्यापि युक्तानां तेषां नित्यापि युक्तानां योगक्षेमं वहाम्यहम् योगक्षेमं ये पुनः निष्कामाः सम्यक् दर्शिनः अगणा विस्तृतमा तिकाम कामी छे यानी कया प्रकार की गति था यानी विस्तार की बात करी ये इन लोगों ने गता गतम काम कामा लगते इन्हें तो आमा गमन नहीं चल स्थिति रह चे पर जे सम्यक दर्शी छे इन्हें के जेनु दर्शन सम्यक छे यथार्थ छे कारण के दरेक ना जीवन नो व्यवहार પોતાનું દર્શન પોતાનું સમજણ એના આધારે થતું હોય છે। હું જગતને કઈ રીતે જોઉં છું સામાન્ય રીતે આપણે જગતને કેવી રીતે જોતા હોય છે કે આ ગુણ છે ત્યાં નહીં પણ ગુણ નથી ત્યાં ગુણના દર્શન થાય આપણે ઘણી વખતે આમાં શું છે પણ આ વ્યક્તિને આના માટે આટલું આકર્ષણ કેમ છે કારણ કે જ્યાં ગુણ નથી ત્યાં ગુણના દર્શન અને જ્યાં દોષ નથી ત્યાં દોષના દર્શન કરે એટલે સમ્યક દર્શન નથી સતત આપણો વ્યવહાર ગુણ અને દોષના આધારે થતો હોય છે અને પછી આપણે સત્સંગ કરતા હોઈએ ત્યારે થાય કે ના ભાઈ આપણે કોઈ પણ વ્યક્તિના વ્યવહારથી દુઃખી થવાની જરૂર નથી કારણ કે મને
એમાં જે ગુણ છે એને ક્યારેક એ વ્યક્તિએ મારી સાથે સારો વ્યવહાર કર્યો હતો, હું એને યાદ કરીને એની સાથે વ્યવહાર કરું. એવી આપણે પ્રયત્ન કરીએ અને ગુણને જોવા માટે પ્રયત્ન કરીએ અને આપણો વ્યવહાર બદલાય જાય. પણ હજી એ સમ્યક દર્શન તો નથી જ. ગઈકાલે વાત કરતા હતા ને, એ પણ સમ્યક દર્શન તો નથી. જે કોના આધારે વાત કરી હતી, રામાયણમાં પણ ભગવાને કહ્યું એ સમ્યક દર્શી છે, એ ગુણ કે દોષ જોતો જ નથી. એ તો કોને જોવે છે? પરમાત્માને. કારણ કે ગુણ અને દોષ તો માયાના છે, પણ પરમાત્મા જે નિર્દોષ છે એને જોવે છે, એને કહે સમ્યક દર્શી. એ સમ્યક દર્શી કેવો હોય છે એની વાત 22મા શ્લોકમાં કરી, કે જે ઉત્તમ ભક્ત છે. કેવો છે? અનન્ય. પછી ચિંતયંત પરિપાસતે અભિ નિત્ય અભિયુક્તાના ચાર વિશેષણ કર્યા. કયા? જે કેવો છે? અનન્ય, જેને ભેદ દ્રષ્ટિ નથી. અન્ય એટલે કે જે ન વિદ્યતે ભેદ દ્રષ્ટિ, એનામાં કોઈ બીજું છે એવી દ્રષ્ટિ જ જોવા મળતી નથી. કેવો છે? સર્વ અદ્વૈત દર્શિનઃ, જે અદ્વૈત પરમાત્મા જે બધામાં નામ રૂપ મારેલું પરમાત્મા છે એને જોવે છે, એટલે કેવો છે? નિસ્પૃહ, એનામાં કોઈ પ્રકારની સ્પૃહા રહી નથી. એ નિષ્કામ બને પૂછી, કોઈ પ્રકારની ઈચ્છા જ નથી રહી. જેમ ત્યાં બૃહદારણ્યક ઉપનિષદમાં કહે છે, આત્માનમ ચે બીજાનિયાત કેમ ઇચ્છન કસ્ય કામાય અનુસંચરિત. જેને આત્માને જોયો છે, આત્માનમ ચે બીજાનિયાત, જેણે આત્માને પરમાત્માને જોયો છે એ જ કહે છે સમ્યક દર્શી. એવી વ્યક્તિને કેમ ઇચ્છન કસ્ય કામાય, એને કઈ હોય ઈચ્છા બાકી રહી? જે પરમાત્માને મળી ગયો છે, જે આનંદ સ્વરૂપ છે, જે સર્વનો આત્મા છે, એને જાણ્યા પછી કોઈ સ્પૃહા કે ઈચ્છા રહેતી નથી. એવું અનન્ય છે એટલે કે એનો વિસ્તાર, હું નો વિસ્તાર કેવો છે? સંકુચિત નથી. આપણે હું એટલે હું શબ્દ બોલીએ ત્યારે શું વિચાર આવે? હું એટલા એક ઉપાધિ છું, સુધીનો મારું વ્યક્તિત્વ ને હું કહીએ. બહુ બહુ તો મારો પુત્ર બહુ પ્રિય હોય તો મારો વિસ્તાર જરાક પુત્ર અને કુટુંબ માટે થાય. પણ આનો વિસ્તાર તો કેવો છે? બધામાં સર્વમાં પોતે હું બની ગયો છે, એવો અનન્ય છે. એ શું કરે છે? ચિંતયંત, એ મારું ચિંતન કરે છે સતત. કારણ કે હું જ એનો આત્મા બની ગયો છું, એટલે એનું ચિંતનમાં શું છે? હું એટલે કોણ? આપણું હું એટલે કાં તો હું શરીર છું, કાં તો મન છું, કાં તો બુદ્ધિ છું, અથવા તો મારું પ્રિય પુત્ર કે પત્ની કે કંઈ પણ હોય એ હુંમાં આવે. પણ આનું હું ક્યાં છે? અસ્થિ ભાતિ પ્રિય. આનું હું કયો છે? અસ્થિ ભાતિ અને પ્રિય, એટલે હું પ્રિય છું. અને આપણે વાત કરીએ કે ચિંતયંત એટલે અનાયાસે સતત એનું ચિંતન મારાથી જરા મારું ચિંતનથી બીજું કોઈ ચિંતન કરી શકતો જ નથી. આપણે કોઈ વ્યવહાર કરીએ ત્યારે આપણું ચિંતન શું હોય કે આ કર્મ કરીશ તો શું થશે, પાપ થાય? ના ના, એવું નથી કરવું. મને પુણ્ય મળે એવું કંઈ કરું, કોઈનો અનાદર કરીશ તો મને પાપ લાગશે, કોઈનો તિરસ્કાર કરીશ તો મને પાપ લાગશે, મારે એ કર્મ કરવું નથી, એવું આપણે વિચારીએ. પણ આને એવો વિચાર કરવાની પણ જરૂર નથી. પાપ કે પુણ્ય કર્મ દ્વારા મળશે એ પણ નથી. સતત એ પરમાત્માનું ચિંતન કરે છે. એટલે કે દરેક ખાતો હોય, પીતો હોય, કોઈ પણ વ્યવહાર કરતો હોય તો એની પાછળ શું છે? આ હું પ્રિય છું, આ જે કંઈ થયું છે હું પ્રિય છું, આ જે ખાઉં છું, પીવું પીવું છું કે કોઈ પણ કર્મ કરું છું ત્યારે એને હવે કંઈ મેળવવાનું જ નથી રહ્યું. માટે બીજું ચિંતન આવે જ નહીં, પરમાત્માનું ચિંતન છે, હું પ્રિય છું. અને ગઈકાલે વાત કરીને કે એના જીવ વ્યક્તિત્વમાં એના વ્યવહારમાં મૂલ્યો સહજ રીતે પ્રગટ થાય છે. સ્વામીજી મહારાજ કે મૂલ્યો જે સામાન્ય મૂલ્યો છે, મૂલ્યો એટલે જે સામાન્ય મૂલ્યો છે, કયા છે મૂલ્યો? સત્ય બોલવું જોઈએ, કોઈની ચોરી ન કરવી જોઈએ, કોઈની વસ્તુ ન લઈ લેવી જોઈએ, કોઈને છેતરવા ન જોઈએ, કોઈનું અપમાન ન કરવું જોઈએ. આ બધું સામાન્ય છે, એને શીખવાડવાની માટે કોઈ સ્કૂલમાં આવશ્યકતા નથી. મૂલ્યો શીખવાડવાના હોય ને, જેમ સ્વામીજી મહારાજ ઘણી હંમેશા કહે કે વાંદરો હોય, વાંદરો એક ઝાડથી બીજે ઝાડે કુદાકૂદ કરે, રાઈટ? ત્યારે એના બાળકને એમ કેવું ન પડે કે એ માય ચાઇલ્ડ, મારો બાળક, તું મને બરોબર પકડી લેજે, હું કૂદવાનો છું. એને પકડી જ લે, કારણ કે સહજ છે. જ
જેમકે વાંદરાના બાળકમાં માને બરોબર પકડી રાખવું એ જે સહજ છે, એ રીતે આપણને પણ મૂલ્યો શીખવાડવા ન પડે. કારણ કે બધામાં સહજ છે. જો સ્કૂલમાં જઈને મૂલ્ય શીખવાના હોય તો જે સ્કૂલમાં ન જાય એને શું, એનો વ્યવહાર પણ એવો જ છે કે કોઈની વસ્તુ લઈને એને ન ગમે, ભલે સ્કૂલમાં ન ગયો હોય, ભણવા ન ગયો હોય, હજી તો નાનો બાળક હોય તો પણ કોઈ ખોટું બોલે, ચોરી કરે, કોઈને ગમે નહીં. આ સહજ છે. પણ આ વ્યક્તિત્વમાં કેવું છે, આના મૂલ્યો પણ સહજ બની ગયા છે. જેમ આપણે પ્રયત્નપૂર્વક એ મૂલ્યનું પાલન કેમ કરવું પડે છે, કારણ કે આપણને બીજી બધી વસ્તુ મૂલ્યવાન છે, ક્યારે ખોટું મૂલ્ય લઈએ, ક્યારે કોઈની વસ્તુ લઈ લઈએ, ચોરી લઈએ. પણ જ્યારે હું જ બધું બની ગયો છું પછી હું મારી વસ્તુ ચોરું, જ્યારે હું જ બની ગયો હોય તો હું મારી વસ્તુને ચોરું, મારી કોઈ પણ કિંમતી વસ્તુ હોય તો હું ચોરવાનો છું, કારણ કે મારી છે. હું ખોટું શું કામ બોલું, કારણ કે મારે કંઈક મેળવવાનું છે માટે. પણ આ વ્યક્તિનું ચિંતન એના વ્યવહારમાં પ્રગટ થાય, સતત ભગવાનને યાદ કરે છે, એટલે કે એનો વ્યવહાર પણ એવો જ છે. ક્યાંક કોઈ ચોરી કરવાનું, કોઈનું લઈ લેવાનું એનું આવતું જ નથી, ખોટું બોલવાનું પણ આવતું જ નથી, કારણ કે એના માટે એ સહજ બની ગયું છે. કારણ કે એના વ્યવહારમાં કહ્યું ને કે હું પ્રિય છું, હું આનંદ સ્વરૂપ છું, એ સતત ચિંતન જાય, ખાવે ખાય પીવે કે કોઈની સાથે વ્યવહાર કરે ત્યારે પણ પોતાનું જે હું છે એમાં એને કોઈ ફેરફાર પડતો નથી. પરિપાસથી આવા જે છે સતત ચિંતયંતુર્માં એ જનાહા, જે વ્યક્તિ કેવી છે, સંન્યાસી છે, અથવા તો જેને અહીંયા બીજો શબ્દ વાપરે છે કે જેને સાધન ચતુષ્ટ સંપન્ન એવા સંન્યાસી છે, આવા લોકો જ આ રીતે ઉપાસના કરી શકતા હોય છે. પરિતઃ અને સર્વતઃ અન્નવિચ્છન્નતયા, કોઈ પણ પ્રકારના અવચેત વગર એ મારું ચિંતન કરે છે. એટલા માટે કે નિત્ય યુક્તાના નિરંતર આદરેણ ધ્યાનને વ્યાપૃતા, નિત્ય અભિયુક્તાના એટલે હંમેશા આદરપૂર્વક, કારણ કે મારા માટે મને આદર હોય છે, એટલા માટે આદરપૂર્વક એ મારું ચિંતન કરે છે, મારું જ ધ્યાન કરે છે. એને શરીરની યાત્રાની પણ ચિંતા નથી કે મારું આ શરીર ટકશે, આ શરીરને શું મળશે, શું નહીં મળે, એવું પણ થતું નથી. તો થાય કે એકવાર ભગવાન તમે આવું કેમ કરો છો, તો ભગવાન તમે આગળ કીધું, નાની તું આત્મેવ મે મતમ, સજ મે પ્રિય, નાની તો મારો આત્મા છે, એટલા માટે પણ હું એની યોગક્ષેમની ચિંતા કરું છું. કારણ કે હુંની ચિંતા તો હું જ કરું ને. ભગવાન કહે છે જ્ઞાની તો મારો આત્મા બની ગયો છે, એને પોતાના શરીરની ચલાવવાની કોઈ ચિંતા જ નથી. એટલે એટલે જ માટે આપણે પ્રશ્ન થતો હતો કે એવી ચિંતા નથી, તેનું શું થશે, એને કોણ ખવડાવશે, એનું કોણ ધ્યાન રાખશે, એને જરૂરી વસ્તુનું કોણ આપશે. ભગવાન કહે છે હું આપીશ, યોગક્ષમ વામ્યમ. યોગ એટલે જે નથી એની પ્રાપ્તિ કરો, લબ્ધ જે એને પ્રાપ્ત નથી એને પ્રાપ્ત કરાવું છું, અને જે પ્રાપ્ત છે એનું રક્ષણ હું કરું છું. કારણ કે આપણું ચિંતા નહીં થતી હોય છે, સ્ટ્રેસ જેમ હોય છે, બહુ ચિંતા થાય કે મેળવું છે એ જતું રહેશે તો, જતું રહેશે તો, પણ એને એવી ચિંતા પણ નથી. કારણ કે ભગવાન કહે છે એની ચિંતા હું કરું છું, કારણ કે એ મારો આત્મા છે. તો ભગવાન તમે ભક્તના યોગક્ષેમ વાત કરો છો એવું અમે સાંભળ્યું છે, તો હા બીજા ભક્તોના પણ હું જ કરું છું, બધાના હું ભક્ત યોગક્ષમ વહન કરું છું. પણ કેવી રીતે, કે જે અન્ય શામ પ્રયત્ન ઉત્પાદય તદ્વારા વહનતી, બીજા લોકોને એમ થાય છે કે મારે વહન કરવાના છે, તેમાં પ્રયત્ન કરવાની શક્તિ પણ આપીને હું એમના યોગક્ષમનું વહન કરું છું. એટલે આપણે જોયું કે આ શ્લોક એ નાની ઉત્કૃષ્ટ જ્ઞાની ભક્ત છે, જેને પોતાની પડી જ નથી, પોતાના શરીરની પણ પડી નથી, અને સતત મારું જ ચિંતન કરે છે કે હું એનો આત્મા બની ગયો છું, આ ઉત્કૃષ્ટ દ્રષ્ટિની વાત કરે છે. પણ ગઈકાલે વાત કરી કે કદાચ આપણે એ સ્થિતિએ પહોંચ્યા ન હોય, એક આદર્શ આપણા માટે ભગવાન બતાવે છે કે જ્ઞાની ભક્ત કેવો હોય. પણ આપણે એ સ્થિતિ ન પહોંચ્યા હોય તો પણ જો આપણે ભગવાનને જ શરણ થયા હોય
ભગવાનને આશ્રય થયા હોય એ વિશ્વંભર મારું ભરણ પોષણ કરશે, મારી જ્યારે જે સમયે જે વસ્તુની આવશ્યકતા છે તે એ બધી ભૌતિક આવશ્યકતા કે લાગણીના સ્તરની આવશ્યકતા બધું જ આપે છે. પણ ભૌતિક સ્તરની મહત્વની વસ્તુ એ છે એ જરૂર આપણને આવશ્યક હોય કે આપશે, ન આવશ્યક હોય તો પણ આપણે એના પર છોડી દેવાનું કે ભાઈ મારે માટે આવશ્યક નથી માટે એણે નથી આપ્યું, કે ભક્તો એવું જ કરે. પણ આ તો આપણે ચિંતન માટે વાત કરીએ છીએ, તો જ આપણે ભગવાનને શરણ થઈ શકીએ અનન્ય ભાવે. એનું ચિંતન કરવા માટે પ્રથમ તો એનો અનન્ય ભાવે એનો આશ્રય લઈ અને યોગક્ષેમની ચિંતામાં આપણો સમય વ્યતીત થાય છે, એની બદલે એ સમય આપણે ભગવાનના ચિંતનમાં આપી શકીએ. હવે પ્રશ્ન એ થયો કે નનુ અન્યાપી દેવતા તમેવ ચેત, તમે તો કહો છો કે બધા દેવતાના રૂપમાં પણ હું જ રહ્યો છું, અને તો તમે એવી શરત કેમ મૂકો છો કે જે મારા ભક્તો છે એના યોગક્ષેમનું વહન કરું છું, અને બીજાનું કેમ નહીં, બીજાના દેવ બીજા ભલે દેવતા હોય જેમ આદિત્ય, ત્યાં નવખતની વાત છે, આદિત્ય હોય કે પછી વસુ હોય રુદ્ર હોય એનું યજન કરવામાં આવે તો એ તમારું જ યજન થયું ને, તો પછી કેમ કહો અનન્યા ચિંતયંતોમાં હું એનું જ યોગક્ષેમનું વહન કરું છું. કે તારી વાત સાચી છે, બધાના રૂપમાં હું જ રહેલો છું અને બધાને ફળ આપનાર પણ હું જ છું, પણ થોડો ભેદ છે. શું ભેદ છે? જેમ કે દસમો, હું દસમો છું, દસમો તો રહેવાનો જ કે નહીં, હું દસમો છું તો દસમો રહેવાનો કે નહીં, જાણું કે ન જાણું દસમો તો રહેવાના જ છે. એમ ભગવાન જ બધાનો આત્મા છે, એટલે દેવતા છે પણ ભગવાન જ છે. પણ ફેર ક્યાં પડે છે? જેમ હું દસમો છું એ નથી જાણતો તો શું થાય છે? દસમાની શોધખોળ શરૂ થઈ જાય. કેટલો પ્રયત્ન કરીએ છીએ આપણે પણ દસમાને જાણી નહીં તો પછી નિરાશ. બસ આટલો ફેર છે. જ્યાં સુધી પરમાત્મા બધાના દેવતાના રૂપમાં પણ પરમાત્મા છે, પરમાત્મા જ બધાનો ખ્યાલ રાખે છે, પણ ખ્યાલ નથી તો આપણે શું કરવાનો? પ્રયત્ન કરવાનો છે તે દેવતાની પ્રાર્થના કરવાના. એટલે કે આ બંનેમાં શું ફેર છે એની વાત પહેલા આપણને 23મા શ્લોકમાં કહે છે. તો 23મો શ્લોક આપણે વાંચીએ. તમે કેમ દેવ શરત મૂકી, તો શરતની પાછળનું કારણ શું છે એ આપણને 23મા શ્લોકમાં કહે છે. ઈપ્યન્ય દેવતા ભક્તાઃ, ઈપ્યન્ય દેવતા ભક્તાઃ, યજન્તે શ્રદ્ધયાન્વિતાઃ, યજન્તે શ્રદ્ધયાન્વિતાઃ, તેપિ મામેવ કૌન્તેય, તેપિ મામેવ કૌન્તેય, યજન્ત્ય વિધિપૂર્વકં, યજન્ત્ય વિધિપૂર્વકં. હે કૌન્તેય, એ અપિ અન્ય દેવતાઃ ભક્તાઃ શ્રદ્ધાન શ્રદ્ધયા અન્વિતં યજન્તે. ભગવાન કહે છે એ જે કોઈ બીજા પણ અન્ય દેવતા, બીજા દેવતાઓની જેમ આપણે વાત કરી તે વખતે સૂર્ય, આપણા વસુ, આદિત્ય એ વગેરે, પણ અત્યારે આપણે કહીએ તો રામ, શિવ, દેવી જે કંઈ હોય, અન્ય દેવતા, મારાથી જે અન્ય દેવતા છે શ્રદ્ધા અન્વિતા, પાછા એ પૂજા તો કરે છે, યજન તો કરે છે, કોનું? અન્ય દેવતા. અન્ય દેવતા કેમ કહે છે હમણાં આપણે જોઈએ છીએ, એને શ્રદ્ધા અન્વિતા, શ્રદ્ધાથી જોડાઈને યજન કરે, યજન તે બી મામે કૌન્તેય, હે કૌન્તેય મારું જ યજન કરે છે. એ પણ ભલે બધા જુદા જુદા દેવતાનું યજન કરતા હોઈએ તો પણ એ ભગવાન કહે છે મારું યજન કરે, મારું એટલે કોણ? વાસુદેવ. વાસુદેવ એટલે કોણ એ આપણે જોઈએ, આપણે જે સર્વનો અંતર્યામી છે એનું યજન કરે છે, મારું જ યજન કરે છે. પણ ફેર કેટલો છે? અવિધિપૂર્વકમ, વિધિપૂર્વક નહીં અવિધિપૂર્વકમ. અવિધિ એટલે અજ્ઞાન. ભગવાન કહે છે કે એ લોકો એ બી અન્ય દેવતા
भले ए राम शिव वगैरह नु चिंतन करे छे, आदित्य ने तो अपना पटे राम के शिव जे कहे होय, पण ए केवी रीते करे छे? अन्य एटला माटे के कोई नाम विशेष एटले एटला ज मर्यादित। वासुदेव कोण छे? वसुदेव कोण कहेवाय? कृष्ण वासुदेव, वसुदेवना पुत्र कृष्ण एने वासुदेव ने, पण वासुदेव एटले वासुश्च असो देवता वासुदेव, जे बद्धामा वास करे छे, जे सर्वनो अंतर्यामी छे ए वासुदेव, एनु यजन करवाने बदले अंतर्यामी भजन करते कोई एक देश में रहेला श्री कृष्ण छे के राम छे के देवी छे, पण ए सर्व अंतर्यामी रूपे ने, पण एक नाना स्वरूप रूपे ए यजन करे छे। केम करे छे? कारण के जीवन में आपको ध्येय शू छे, जीवन में आपणे शू इच्छे छे, मने जे इच्छा होय एनी पूर्ति माटे हुं ए प्रकार कर्म करूं ने, भूख लागी छे इच्छा छे तो भूख ने समावानी इच्छा छे तो भोजन करीश, एम मारे जीवन में शू जोईए छे, मने जीवन में अमुक अमुक वस्तु जोती होय, मारुं कार्य में मने મારા છોકરાનું લગ્ન થઈ જાય કે આમ થઈ જાય કે તે થઈ જાય, કોઈ પણ પ્રકારની ઈચ્છા હોય તો એ તે વસ્તુને આપણે માટે પ્રયત્ન કરવાના, કોઈ પણ કાર્ય કરવું હોય તો ક્યાં જશું? ભાઈ લોન લેવી છે તો પછી તમારે લોન જ્યાંથી મળતી હોય ત્યાં જ જાઓ ને, તમારે મકાન બનાવવું છે તેનો પ્લાન પાસ કરાવવાનો છે તો આપણે જે તે દેવતા પાસે જઈએ અને કામ કરીએ, એ રીતે અહીંયા પણ આદિત્ય વસુ જે કંઈ હોય બટ એની પાસે પોતાની મર્યાદિત ઈચ્છાની પૂર્તિ માટે જાય છે, બસ એ મહત્વ છે કે આપણે જીવનમાં ખરેખર શું ઈચ્છીએ છીએ, ભૌતિક વસ્તુ ઈચ્છીએ છીએ કે પરમાત્માનું જ્ઞાન ઈચ્છીએ છીએ? હું પૂર્ણ છું, હું પૂર્ણ થવા માગું છું, કારણ કે શાસ્ત્ર કહે છે તું પૂર્ણ છે, તો મારે પૂર્ણ છે એવું જાણવું છે, મારે જીવનમાં કૃતકૃત્યતા પ્રાપ્ત કરવી છે, તો એના માટે શું કરીશ? તો કે ભાઈ તમારે બ્રહ્મને જાણવાથી જીવનમાં કૃતકૃત્યતા આવે, બ્રહ્મેવ ભવતિ કીધું છે, તો પછી મારે બ્રહ્મનું યજન કરવું પડે, એટલે કે વાસુદેવનું જે સર્વમાં નિવાસ કરે છે, સર્વવ્યાપક છે તેનું કરવું જોઈએ, પણ આ લોકોએ કરે છે, પણ શેના માટે કરે છે? પોતાની જે પ્રકારની ઈચ્છા છે એને પૂરી કરવા માટે, પાછા કહેવાય શ્રદ્ધાન્વિતા, શ્રદ્ધાપૂર્વક, જેમ શ્રદ્ધાવાન લગતે જ્ઞાનમ તત્પર સંયતેન્દ્રિય, શ્રદ્ધાની સાથે તત્પરતા છે, તત એવો પર, તત એ પરમાત્મા જે શ્રેષ્ઠ છે એમાં જ નિષ્ઠ છે, કોણ? જ્ઞાની, જેને પૂર્ણ જોઈએ છે, પૂર્ણતા જોઈએ છે, જીવનમાં કૃતકૃત્યતા જોઈએ છે, પૂર્ણ સંતોષ જોઈએ છે, તો એ પણ યજન કરશે, એ પરમાત્મામાં નિષ્ઠ છે, એના માટે સંયતેન્દ્રિય બધી ઇન્દ્રિયો નિગ્રહ કરીને કરે છે, અને આ પણ કરે છે, પણ કેટલું કરે છે? અન્ય દેવતાની પૂજા માટે શ્રદ્ધા પણ જોઈએ, એમાં નિષ્ઠા પણ જોઈએ, અને સાથે સાથે બીજી ઇન્દ્રિયોમાંથી પોતાની ઇન્દ્રિયોને બીજા વિષયોમાંથી વાળી રહેવી જોઈએ, એ બધું જ કરે છે, પણ છતાં મળશે શું? જેમ સાતમા અધ્યાયમાં કહ્યું, એ યથામાં પ્રપદ્યંતે તામ તથૈવ ભજામ્યહ, કારણ કે ભગવાનનું જ યજન થાય છે બધા દ્વારા, અને એના કારણે ભગવાને કીધું જે મારે હું જે પ્રકારે ભજન કરે છે, જે મને ભજે છે એ રીતે હું એનું ભજન કરું છું, એને જે વસ્તુ જોઈએ એને શું કરું છું? એને શ્રદ્ધામાં વધારો કરું છું, ભલે આદિત્યની પૂજા કરીએ, વસુની પૂજા કરીએ, અને એના દ્વારા જે ઈચ્છે છે તાન, શું કીધું? તાન વિહિતાન હિતાન, હું એના હિતને અનુરૂપ ફળ આપીને જે તે દેવતામાં શ્રદ્ધા દ્રઢ કરું છું, તો પછી ભગવાન તમારા માટે કેમ નથી યજન કરતા? કે ભાઈ એને અત્યારે મૂલ્ય જે છે, ગઈકાલે વાત કરી કે પ્રહલાદે કહ્યું બધાને કે ચાલો વૈકુંઠમાં આવો, પણ વૈકુંઠનું મૂલ્ય જ નહોતું, એના માટે બીજી વસ્તુ મહત્વની છે, એટલે જીવનમાં આપણું મહત્વનું શું છે, આપણું જીવનનું ધ્યેય શું છે, એ પ્રમાણે આપણે યજન કરીએ, પણ છેવટે યજન તો વાસુદેવનું જ છે, પણ એક મર્યાદિત રૂપમાં, કારણ કે મારે મર્યાદિત વસ્તુની ઈચ્છા છે, પણ મારે પૂર્ણની ઈચ્છા હોય, કૃતકૃત્ય થવાની હોય તો બીજી રીતે યજન કરવું,
એટલા માટે યજંતી અવિધિપૂર્વક, જ્યારે વ્યક્તિ શ્રદ્ધાપૂર્વક કરે છે છતાં તમે એને કેમ આવો ફળ આપો છો, તો કે યજંતી અવિધિપૂર્વક, અવિધિપૂર્વક એટલે અજ્ઞાનમ તત્પૂર્વ પૂર્વકમ અજ્ઞાન પૂર્વકમ યજંતી, યજન કરે છે પણ મને સર્વ સર્વ અંતર્યામી રૂપે સર્વાત્મ રૂપે યજન નથી કરતા, ભલે એ કરતા હોય પણ એક રૂપમાં. અને તમે જુઓ ત્યારે એક રૂપમાં આપણે શ્રદ્ધાપૂર્વક ભલે ભગવાનને ભજન કરતા હોય ત્યારે બીજાનો અનાર્થ થવાની શક્યતા રહેલી છે. જો રામાયણ પ્રસંગ યાદ આવતો હોય તો ભગવાન લંકામાં કામ પૂરું કરીને રાવણને મારી વિજય પ્રાપ્ત કરી અયોધ્યા આવે છે, ત્યારે ભગવાન કહે છે કે ભગવાન માટે હનુમાનજીને બધાને બહુ પ્રેમ છે, એમને આદર છે, સર્વ પ્રણામ કરે છે, પણ એમને કેવું પડે કે વશિષ્ઠજી મારા ગુરુ છે એમને પ્રણામ કરો, કારણ કે ત્યાં પ્રણામ કરવાનું મન ન થાય, મારે તો આ જ છે મારા ભગવાન. એટલે આવું આપણા વ્યવહારમાં પણ આપણે પ્રગટ કરતા હોય છે. અમે તો ઘણી વાર જોયું બસ મારા સ્વામીજી એ જ, પછી બીજા બધા એમની સાથે એવા છે એનોય આદર કરો ને એનોય ખ્યાલ કરો ને, પણ ન રહેવાય, બસ ત્યાં જ આપણું મન કેન્દ્રિત થઈ જાય એટલે અનાદર પણ થાય છે. અવિધિપૂર્વકમાં આ પણ આવી ગયું કે અજ્ઞાનના કારણે એક જ પરમાત્માના એક નામ રૂપમાં જ એનું યજન કરવાના લીધે બીજાનો અનાદર પણ થઈ જાય. એ ગમે તેવું રૂપ ભજન કરો, એ આદિત્ય રૂપે કરો, દેશની પણ ભક્તિ કરતો હોય પણ ભક્ત છો, દેશ ભક્ત છે એ પણ પરમાત્માની જ ભક્તિ કર્યા છે, દેશના રૂપમાં રહેલા પરમાત્માની જ ભક્તિ કર્યા છે. પણ જો એ દેશ ભક્તિ મર્યાદિત કરી દે, એટલે કે મારા જ દેશનું કલ્યાણ થાય એના માટે બીજાને જે નુકસાન થતું હોય થાય, તો એ દેશભક્તિ કેવી છે? મર્યાદિત ફળામાં મળી છે. એટલે ટૂંકમાં ભગવાન કહે છે કે અન્ય દેવતાનું યજન કરનાર ભલે શ્રદ્ધાપૂર્વક કરે છે પણ એ કેવું છે? અવિધિપૂર્વકમ, એ મને પૂર્ણ રીતે જાણતા નથી અને એ રીતે કરે છે, એટલા માટે એમને ગુમાવવાનું આવે છે. કંઈક એમને પ્રયત્ન તો થતો જ છે, આયાસ તો એટલો જ છે, કોઈ પણ પરમાત્માનું યજન કરો પ્રયત્ન એટલો જ છે, પણ છતાં એમને શું નથી મળતું એ આપણને કહે છે. એટલે કેવી રીતે અવિધિપૂર્વક તમે કહો છો એનો જવાબ આપણને 24મા શ્લોકમાં બતાવે છે. અને અવિધિપૂર્વક કરવાના કારણે એ લોકો શું ગુમાવે છે એ પણ બતાવે છે. 24મો શ્લોક. અહમ્ અહમ્ ભુક્તા ચ પ્રભુરેવ ચ કહેવાય. અને એટલે જ રાવણને લોકો એવું જ કહ્યું ને કે દેવતાનો વિજય મેળવો હોય
રાવણ ને રાક્ષસો એ જ કામ કર્યું ને કે દેવતા ઉપર આપણે વિજય મેળવો, હરિ યજ્ઞ આગળ બંધ કરી દો, યજ્ઞ આગળ બંધ કરશો તો એમને ભોયનું ભોજન મળશે નહીં. એટલે ભૂખતા કોણ છે? દેવતા ભૂખતો. જે યજ્ઞ કરીએ તો એ જે તે દેવતાઓને મળે. પણ ભગવાન કહે છે કે બધા દેવતાઓને જે ભૂખતા છે ખરેખર તો હું છું. કેમ? અધિયજ્ઞ અહમ એ પત્ર આગળ કીધું આઠમામાં. અધિયજ્ઞ બધા યજ્ઞનો અધ્યક્ષ કોણ છું? હું છું. ભોગતા છું ને હું બધાને ભોગવનાર છું, અધ્યક્ષ છું અને સાથે સાથે પ્રભુ એવ જ. અને પ્રભુ પણ, એટલે પ્રભુ એટલે કહે છે પ્રભુ એટલે સ્વામી, મત સ્વામી, મત સ્વામી કહ એટલે પ્રભુ એટલે સ્વામી. અહીંયા સરસ કહે છે સ્વામી એટલે કે અંતર્યામી, યજ્ઞ અધિયજ્ઞ પ્રભુ અને ફલદાતા. શું કહે છે? ભોગતા એટલે એનો અધિષ્ઠાન, અધિયજ્ઞ કર્મનો અધ્યક્ષ અને પ્રભુનો અંતર્યામી હોવાના લીધે એ કર્મફળનો દાતા પણ છે. ભગવાન કહે છે હું જ કર્મ બધા ભલે યજ્ઞ કરતા હોય આપણને એમ લાગે કે હું જે તે દેવતાનું પૂજન કરું છું અને એમને હું આપું છું, પણ ખરેખર ભગવાન કહે છે હું જ બધા યજ્ઞનો ભોગતા પણ હું છું અને સ્વામી પણ હું છું. પણ આ લોકો એ જાણતા નથી, તો એમ જ માને છે કે અમારા ભગવાન એટલે કૃષ્ણ કે આદિત્ય કે વસુ. એટલે મને એ બધા કર્મનો ભોગતા રૂપે જાણતા નથી. પાંચમા શ્લોક પઠાણમાં ત્યાં પણ ભગવાન કીધું ને કે અહમ સર્વ યજ્ઞાના ભોગતા ચ મહેશ્વર, બધા યજ્ઞનો ભોગતા મહેશ્વર તો હું જ છું, પણ એ લોકો એ જાણતા નથી. એટલે કહે છે કે હું કર્માધ્યક્ષ છું, કર્મ ફળદાતા પણ હું જ છું એવું ન માં અભિજાનંતી. તેનાથી શું વાંધો આવે છે? તો કે તત્વે ન તત્વંતી તે. તત્વ એટલે શું? તત્ એટલે પરમાત્મા, એનો તત્વ, તત્વનો ભાવ, તત્વ તત્વ એ તત્વનો ભાવ એટલે પરમાત્માનો ભાવ. એટલે એવું કે નહીં સરસ્વત કે તત્વને, તત્વ એટલે પરમાત્માનો ભાવ એટલે પરમાત્માને તે પરમાત્મા મળે. તત્વ એટલે પરમાત્મા, પરમાત્માનો ભાવ તત્વ, એનાથી એ પ્રચવંતી, એનાથી એ આપણે વંચિત રહી જાય છે. ચવંતી એટલે વંચિત રહી જાય છે. તત્વનો ભાવ પરમાત્માને પ્રાપ્ત કરી શકાય એને બદલે એ લોકોને પરમાત્મા મળતા નથી. પણ એ કહે છે અત મત સ્વરૂપ અપરિજ્ઞાનાથ મહદાયાસ યુક્ત, મારા તત્વને જાણતો ન હોવાના લીધે એ આયાસ તો કરે છે પણ એનું ફળ એને શું મળે છે? એમને વગેરે કાં તો એ કૃષ્ણ પ્રે, કાં તો ધુમાની માર્ગે ન પિતૃલોક વગેરેમાં જાય છે અને પછી ત્યાંથી એ પાછા આવે છે. ખરેખર મને પ્રાપ્ત કરે તો એને પાછું આવવાનું જ રહે, ગતાગતમ શું થાય. પણ એ લોકો યજ્ઞ કરે છે, શ્રદ્ધાપૂર્વક કરે છે, પણ એ જાણતા નથી કે હું આ બધા કર્મનો યજ્ઞનો ભોગતા અને પ્રભુ સ્વામી જ કર્માધ્યક્ષ, કર્મ ફળદાતા એ હું છું. એના માટે નાનકડી વાર્તા મેં ક્યાંક જોઈ, એટલી બધી આપણે ગમી નહીં પણ છતાં એક વાર્તા કહી કે એક રાજકુમારી હતી, એના લગ્ન કોઈ સારા દેશના રાજા, બહુ યશસ્વી રાજા, એનો પુત્ર હતો, એને સાથે લગ્ન થવાના હતા અને અચાનક યુદ્ધમાં જવું પડ્યું એટલે તલવાર મોકલે ને ખાંડુ, પછી એ પાછો બોલાવવાની, તલવાર સાથે લગ્ન થઈ ગયા એના. પછી રાજકુમાર પાછો આવ્યો યુદ્ધમાંથી વિજય પ્રાપ્ત કરીને, પછી એને એવું લાગતો ખરા રાજકુમારી કેવી છે જરા જોવું તો ખરા. એટલે કોઈ વ્યક્તિને એમને સાધી અને એને ધર્મશાળામાં બોલાવી અને એ પેલીને ધર્મશાળા બોલે, પણ એને પોતાનો પરિચય આપ્યો નહીં, એની સાથે રંગરેડિયા કર્યા, પછી છેલ્લે કહે છે હું તાર પતિ છું, પુરી સ્ત્રીનું શું થાય? એકદમ યાન્યત એને મૃત્યુ પામ્યું. એટલે અવિધિપૂર્વક અમે ના જાણતી નહોતી ત્યારે કેવું ખોટું કાર્ય થઈ શકે. નાનકડી વાર્તા છે પણ મહત્વની વસ્તુ છે કે પરમાત્માને જાણીએ તો પરમાત્મા પ્રાપ્ત થઈ શકે. પણ આ લોકો જાણતા ન હોવાથી ભલે શ્રદ્ધાપૂર્વક કરે છે પણ હું બધા દેવતાઓની પાછળ હું જ એ બધાનો ભોગતા છું અને હું જ પ્રભુ છું એ જાણતા નથી. માટે જે તત્વને તત્વથી ફળથી એ વંચિત રહી જાય છે.
प्रश्न थे कि भगवान ये अभी अन्य देवता भक्ति मत्वेन अभिधिपूर्वक यजन्ते, ये लोग भक्तिपूर्वक तुम्हारू यजन करे छे, भले अन्य देवता करे छे पण एमने यज्ञनो फल तो मळवुं जोईए, तो मळे तो छे पण केवुं छे ऊंधुं जे मळवुं जोईए प्रयत्न बधो ज करे छे पण जे मळवुं जोईए एटलुं मळतुं नथी, तो ए केम नथी मळतुं प्रयत्न पूर्वक छे तो केम नथी मळतुं, तो एना माटेनुं कारण 25मा श्लोकमां बतावे छे। 25मो श्लोक यान्ति देवव्रतान् देवान्, यान्ति देवव्रतान् देवान्, पितृन्यान्ति पितृव्रताः, पितृन्यान्ति पितृव्रताः, भूतानि यान्ति भूते च, भूतानि यान्ति भूते च, यान्ति मद्याजिनो विमा, यान्ति मद्याजिनो विमा। श्री भगवान के केम नथी मरतु, तो के छे यान्ति देवव्रतान् देवान्, जे देवतानी यजन करे छे, एन के अपने समझण प्रमाणे जे अपने जीवन में जे समझण छे इन ते अपने जे ते देवतानी की कोई नु यजन करवाना छे। महत्वनु तो ए छे के अपने समझण प्रमाणे अपने जीवन जरूरियात प्रमाणे अपने देवता यजन करे छे। वे केटला लोको एवा छे देवव्रतामां देवतान यान्ति ए देवताओं ने प्राप्त करे छे, पितृन यान्ति पितृव्रतामां ए पितृव्रता छे ए पितृ ने प्राप्त करे छे, भूतानि यान्ति भूते ज्याहा जे भूतोनी पूजा करे छे, भूते ज्याहा ए भूतोने प्राप्त करे, भूते जेने भूतोनी इज्जा ने पूजा करे छे ए भूतोने प्राप्त करे छे, मद्याजिनो विमा जे मद्याजिन छे जे मारू यजन करे छे, मारू ने कोनो बराबर ए એવા મધ્યાજીને કોણ છે એ મને પ્રાપ્ત કરે છે, યાંતિ મને પ્રાપ્ત કરે છે। એટલે ટૂંકમાં કેવું છે દેવવ્રતા દેવ યાંતિ દેવતાઓ ને વ્રત કરે છે, વ્રત એટલે શું નિયમ, દેવતાનો નિયમ પૂર્વક જે નિયમ લાગુ પડે એ નિયમ, નિયમની સાથે શું આવે ભક્તિ, એ દેવતાની વ્રત એટલે નિયમ પ્રમાણે ભક્તિપૂર્વક એમની પૂજા કરે છે। દેવતાની પૂજા કરે તો દરેક દેવતાની પૂજા કરવી સરળ તો છે જ નહીં, તમે કૃષ્ણને પૂજા કરતા હોય તેમને શું ગમે બરોબર, શિવજીને શું ગમે, શિવજીને ભસ્મ આપી પણ કૃષ્ણને ભસ્મ આપી શકાય નહીં, એમને ચંદન ગમે, કૃષ્ણને વાસળી આપવું તો ગમે, નવા નવા વસ્ત્ર અલંકાર આપવો શિવજીને એની જરૂર પડે નહીં। એટલે દરેક દેવતાઓની શું જરૂર છે નિયમ પણ જોઈએ અને સાથે સાથે ભક્તિપૂર્વક પણ આપવું પડે। એ દેવતા કીધું ને એટલું જ નહીં, દેવ યાંતિ દેવવ્રતા દેવ યાંતિ દેવતાની પૂજા કરીએ પણ એ પૂજા કયા પ્રકારે કરે છે, એ દેવતાનું મારા જીવનમાં સ્થાન કેટલું છે, 20-25 મિનિટનું છે તો 20-25 મિનિટ એટલે કે એટલું તાતાત્મ્ય આપણે કરીએ છીએ ભગવાન દેવતાઓ સાથે, દેવતા સાથે એટલું તાતાત્મ્ય કરીએ ત્યારે દેવવ્રતા દેવતા યાંતિ એટલે એટલું તાતાત્મ્ય કરવું પડે, એટલું સમર્પણ કરવું પડે તો દેવતા પ્રાપ્ત કરી, તો તમે જેટલી યજન કરો એટલું એની સાથે મળે, એટલું તમને મળે બરાબર, એટલું જ ફળ મળે, વધારે મળે નહીં। દેવતા દેવતાને પ્રાપ્ત કરવા હોય તો દેવતામય બને જો પડે, એની સાથે તાદાત્મ્ય કરવું, એની સાથે કેવું એટલું સમર્પણ કરી દે એની સાથે તન્મય બની જઈએ ત્યારે આપણે દેવતાને પ્રાપ્ત કરી શકીએ। એના માટે એક સરસ વાર્તા, વર્ષો પહેલાં કોઈનું જીવન ચરિત્ર મારા હાથમાં આવ્યું હતું, એ સખા મહારાજ, એ આપણે ગુજરાતમાં સખા મહારાજ થઈ ગયા અત્યારે છે નહીં પણ એ કૃષ્ણમય હતા, એમને કૃષ્ણમય બની ગયા હતા અને પછી કોઈને ત્યાં ગયા હશે અને કોઈ ભક્તને ત્યાં અને ભક્ત કહે છે કે હું બહાર જઉં છું મારા નાનકડા બાળકનું તમે ધ્યાન રાખજો, એટલે ભલે અને હા તો કીધી અને પછી એકદમ કૃષ્ણના વિચારમાં આવી ગયા, એકદમ કૃષ્ણમય બની ગયા અને આખી કૃષ્ણની લીલા બધીના નજીક અમે તરવા લાગી અને પોતે નાગદમનની લીલા એકદમ અનુભવવા લાગ્યા કે પોતે કૃષ્ણ છે અને નાગગુરુભાઈ એના નૃત્ય કરે છે। અને એ વખતે બન્યું એવું કે બાળક હતો એ ઘોડીમાંથી બહાર નીકળીને ભાખુડિયા બધા બતાવ્યો, એમને ખ્યાલ જ ન રહ્યો અને બાળકના ઉપર ઉભા રહીને નૃત્ય કરતા હતા, અને એ વખતે
પહેલા ઘરની વ્યક્તિ આવી અને જે મારા બાળકને ઉપર ઊભા છે, બાળકને કશું નહોતું થયું, કારણ કે કૃષ્ણ બની ગયા હતા, કૃષ્ણમય તન્મય બની ગયા, એટલે બાળકના ઉપર ઊભા છે. એવા છતાં પણ બાળક, નાના બાળકને કશું જ થયું નથી, કારણ કે એકદમ એ તો ચિન્મય સ્વરૂપ બની ગયા હતા. પણ એના માટે એ તન્મય બનવું પડે, ત્યારે તમે એ દેવતાને પ્રાપ્ત કરી શકો. એ રીતે પિત્રોની આથી પિતૃવ્રતા, જે પિત્રોની ઈચ્છતા હોય, પિતૃ પાસે જે જે કંઈ પ્રકારના ભોગ ઈચ્છતા હોય અને પિતૃનું તર્પણ સતત કરતા હોય, એ લોકો એક પણ દિવસ અમાવાસ્યાએ પિતૃ તર્પણ કરવાનું ચૂકે જ નહીં. આજે કેટલાય લોકો શોખમાં જાઓ તો અમાવાસ્યાને અચૂક તર્પણ કરે અને પિતૃઓને ખુશ કરવા માટે પ્રયત્ન કરે અને પિતૃમય બની જાય તો એ પિતૃલોકમાં જાય, પિતૃને પ્રાપ્ત કરે. પિતૃવ્રતા એટલે મહત્વની વસ્તુ છે, વ્રત એટલે એનું નિયમનું પાલન કરવું, ભક્તિ કરવી અને તન્મય બને જવું. કેટલો પ્રયત્ન જોઈએ, કેટલો આયાસ જોઈએ. અને ભૂતાની જ્ઞાતિ ભૂતે જ્યાં, જે ભૂતોનું યજન કરે છે એ ભૂતને પ્રાપ્ત કરે છે. એટલે આપણે મહત્વની વસ્તુ તો એ છે કે અને જે મધ્યાજીના જે વૈષ્ણવો છે એ મારું યજન કરે છે. વૈષ્ણવ એટલે કોઈ વિશેષ નહીં, અમુક પ્રકારની જીવનરીતિને વૈષ્ણવ નથી કહેતા, પણ જે પરમાત્મા સર્વત્ર છે એને જ જાણે છે વૈષ્ણવ. વૈકષ્ટિત વિષ્ણુ, વિષ્ણુને જાણનાર વૈષ્ણવ. અને વિષ્ણુ એટલે કોણ? જે સર્વવ્યાપક છે, સર્વ અંતર્યામી છે, એનું યજન કરે છે, એમ વિષ્ણુને પ્રાપ્ત કરે છે. ટૂંકમાં કોનું યજન કરવું એની પસંદગી પરમાત્માએ આપણને આપી છે, આપણે સ્વતંત્રતા આપી છે. અને સ્વતંત્રતા હોય ત્યાં જવાબદારી પણ આવે, ત્યારે નક્કી કરવાની સ્વતંત્રતા છે તો જવાબદારી આવે. પણ સ્વતંત્રતાનો ઉપયોગ કરો પણ જવાબદારીનો ઉપયોગ ન કરો તો? મને ગાડી ચડાવવાની સ્વતંત્રતા છે પણ આ નિયમનું પાલન ન કરો અને સ્વચ્છંદતા કરો તો પૂરે જવું પડે ને, સ્વતંત્રતા આપણી છીનવાય જાય. એટલે જે કેટલાક લોકોને સ્વતંત્રતાનો ઉપયોગ કરતા નથી આવતો તો ભગવાન કહે છે તો પછી એની સ્વતંત્રતા હું છીનવી પણ લઉં છું. કારણ કે મનુષ્યમાં પ્રગતિ કરવાની પણ સીમા છે, અસીમ સીમા છે. કેટલી પ્રગતિ કરી શકે, પરમાત્મા તત્વ બની શકે, પરમાત્માને જાણી પણ શકે, અને જો દેવતાને પ્રાપ્ત કરે તો દેવતાને પ્રાપ્ત કરી શકાય. એટલે અસીમ સીમા છે, એમ પતનની પણ અસીમ સીમા છે આપણી. એટલા માટે ધ્યાન દિશા કૃરાન સંસારે શું નરાધમાન, જે નરાધમ છે, જે ધર્મનું પાલન નથી કરતા, ધર્મના જ આચરણ છે, તો એને હું કતનના ગર્ત બની છું. ત્યાં કીધું ભગવાને, તાન હમ દિશુદાન કૃરાન સંસારે સનારા ધમાન, એને હું અધમ અધમ યોનિમાં પણ હું લઈ જઉં છું. એટલે આપણે નક્કી કરવાનું છે કે મારે શું જોઈએ છે. આપણે કંઈ ગમે તેની પ્રગતિ આપણે કરી શકીએ પણ એ આપણે નક્કી કરવાનું છે. એટલે અહીંયા ભગવાન કહે છે જે દેવતાઓને યજન કરે છે એ દેવતાઓને પ્રાપ્ત કરે છે, જે પિતૃનું યજન કરે છે એ પિતૃને પ્રાપ્ત કરે છે. એ દરેકના કયા પ્રકારની સંસ્કાર છે, કયા પ્રકારની શ્રદ્ધા છે, એના આધારે જ એ દેવ જે તે દેવતાનું યજન કરે. અને મારું યજન કરવું હોય તો પણ સંસ્કાર જ જોઈએ. એ જે સાત્વિકા રાજસાસ ભાવા, સાત્વિક ભાવ પણ હું છું, રાજસિક ભાવ પણ હું છું, અને તામસિક ભાવ પણ હું છું, અને એનાથી પર વિષ્ણુ પણ હું જ છું. એટલે અહીંયા આપણને ભગવાન એ બતાવે છે કે જે તે દેવતાને યજન કરીએ એને આપણે પ્રાપ્ત કરીએ. દેવતાઓને પ્રાપ્ત કરવાની ઈચ્છા હોય, તેવી સંપત્તિ પ્રાપ્ત કરવી હોય તો હું એને એ પ્રકારનું ફળ આપું છું. જે પિતૃઓનું ભજન કરે છે એને ફળ આપનાર તો પરમાત્મા જ છે, પિતૃરૂપે એને આપે છે, પણ આપનાર તો હું જ છું. પણ કોનું યજન કરવું એ આપણે નક્કી કરવાનું. આયાસ તો બધામાં સમાન છે, પણ છતાં માણસ કહેવાય ને સંકુચિત ફળ, અલ્પ ફળથી, મર્યાદિત ફળથી પ્રસન્ન થઈ જાય છે. એટલા માટે તત્પેન ચવંતી તેમ, એટલે જે મહાન ફળ માળવું છે એનાથી વંચિત રહી જાય છે. બાકી એવું નથી કે ભગવાન કોઈને ફળ નથી આપતા, પણ જે પ્રકારની માંગણી કરે છે એટલું જ હું ફળ આપું છું. વિશેષ ચર્ચા શ્લોકની આપણે આવતી વખતે કરીશું, કંઈ અટકીએ. ॐ पूर्णमदः पूर्णमिदं पूर्णात् पूर्णमुदच्यते पूर्णस्य पूर्णमादाय पूर्णमेवावशिष्यते. ॐ शान्ति शान्ति.
ईश्वरो गुरुरात्मेति मूर्ति भेद विभागिने व्योमवत् व्यक्तदेहाय दक्षिणामूर्तये नमः। ॐ शान्ति शान्ति शान्तिः। हरिः ॐ।